હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું મેથીની ભાજીનું 100% નવું શાક. ફ્રેન્ડ્સ, શિયાળાની શરૂઆત થાય ને એટલે માર્કેટમાં એકદમ મસ્ત લીલીછમ મેથી આવવા માંડે. તો ફ્રેન્ડ્સ, આજે મેં જે શાકની રેસીપી શેર કરેલી છે ને એ આજ સુધી તમારી સાથે કોઈએ પણ શેર નહીં કરેલી હોય. એકદમ નવી રીતે અને નવા સ્વાદ સાથે મેથીની ભાજીનું શાક બનાવેલું છે. તો ચાલો બનાવીએ 100% નવી રીતે બનેલું મેથીની ભાજીનું નવું શાક. મેથીની ભાજીનું નવું શાક બનાવવા માટે અહીંયા મેં 100 ગ્રામ મેથીની ભાજી લીધી છે અને તમે જોઈ શકો છો કે મેં ખાલી મેથીના પાન જ ચૂંટેલા છે, ડાળખાનો ભાગ નથી લીધો અને આ રીતે બારીક સમારી લીધી છે. આજે જે નવું શાક બનાવવાનું છે ને એમાં ડાળખાનો બિલકુલ સારો ટેસ્ટ નહીં આવે, એટલે પાન ચૂંટીને જ તમારે આ શાક બનાવવાનું રહેશે. તો સમારેલી ભાજી સાઈડ પર રાખી દેશું અને શાક માટે એક સ્પેશિયલ ગ્રેવી તૈયાર કરી લેશું. તો ગ્રેવી બનાવવા માટે અહીંયા મેં 2 લીલા મરચાં, 2 ડુંગળી, થોડા આદુના ટુકડા અને 12 થી 15 કળી લસણ લીધેલું છે. લસણ ડુંગળી ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો બધી જ સામગ્રી આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, આજ સુધી તમે મેથીની ભાજીનું અનેક વખત શાક બનાવેલું હશે, પણ એક વખત તમે મારી રીતે આ શાક બનાવજો, ઘરના બધા આંગળા ચાટતા રહી જાય ને એટલું મસ્ત આ શાક તૈયાર થશે. ડુંગળી રફલી સમારીને મિક્સર જારમાં ઉમેરી દીધી છે. એ રીતે આપણે મરચાં પણ રફલી સમારીને જ ઉમેરી દઈશું. સાથે લસણ અને આદું પણ ઉમેરી દઈશું અને બધું પીસી લેશું. પણ આ પીસવામાં ધ્યાન રાખવાનું છે કે આપણે દરદરું પીસવાનું છે, એકદમ ફાઇન ચટણી જેવું નથી પીસી લેવાનું. તો અહીંયા જુઓ કે મેં આ રીતે દરદરું પીસી લીધું છે. તો પીસેલી સામગ્રી આપણે બાઉલમાં લઈ લેશું. બધી સામગ્રી પીસી અને પેસ્ટ તૈયાર કરી લીધેલી એ બાઉલમાં કાઢી લીધી છે. હવે એ જ મિક્સર જારમાં આપણે 3 ટમેટાની પ્યુરી કરી લેશું. તો ટમેટા પણ રફલી સમારી અને મિક્સર જારમાં લઈ લેશું. ટમેટા મિક્સર જારમાં લઈ લીધા છે. હવે ટમેટા પણ પીસી લઈએ. અહીંયા ટમેટાની પ્યુરી પણ તૈયાર થઈ ગઈ છે, એ પણ એક બાઉલમાં કાઢી લેશું. હવે જે સમારેલી મેથી છે ને એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું અને મેથી સાથે થોડા મસાલા કરી લેશું. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી લાલ મરચું, 5 ચમચી જેટલી હળદર, અડધી ચમચી ધાણા જીરું, 1 ચમચી વરિયાળી, અડધી ચમચી હિંગ અને જે આપણે પેસ્ટ તૈયાર કરેલી છે ને એમાંથી 1 મોટી ચમચી પેસ્ટ પણ ઉમેરી દઈશું અને સાથે થોડો લીંબુનો રસ પણ ઉમેરશું. અને બધા જ સ્વાદને બેલેન્સ કરવા 1 ચમચી તેલ ઉમેરશું અને થોડા ફ્રેશ સમારેલા કોથમરીના પાન ઉમેરશું. પહેલાં બધો જ મસાલો મેથીની ભાજી સાથે ચોળી અને મિક્સ કરી લઈશું. અત્યારે ભાજીની ક્વોન્ટિટી વધારે લાગે છે ને, પણ તમે થોડી વારમાં જોશો કે બધું મિક્સ થતાં ભાજી થોડી સોફ્ટ થઈ જશે અને ક્વોન્ટિટી પણ તમને ઓછી લાગશે. પહેલાં આ રીતે મસાલો ચોળી લેવાનું કારણ એ છે કે તમે મસાલો આ રીતે મેથી સાથે ચોળશો ને એટલે મેથીમાંથી પાણી રિલીઝ થશે. પરિણામે તમારે ચણાનો લોટ એકદમ ઓછા પ્રમાણમાં ઉમેરવો પડશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે બધું મિક્સ કરતાં મેથીમાંથી ઘણું ખરું પાણી રિલીઝ થયેલું છે. તો હવે 2 ચમચી જેટલો આપણે ચણાનો લોટ ઉમેરશું. અહીંયા મેં મોટી 2 ચમચી ભરીને ચણાનો લોટ લીધેલો છે. બને એટલા ઓછા લોટનો ઉપયોગ કરવાનો છે. અહીંયા બધું મિક્સ કરી લીધું ને તો હજી આપણને થોડા લોટની જરૂર વધારે લાગે છે, તો વધારે 1 ચમચી જેટલો લોટ ઉમેરશું. આમાં આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો. મેથીને ભાજીને બાઇન્ડિંગ મળે ને એટલો જ લોટ આપણે ઉમેરવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે બિલકુલ પાણીના ઉપયોગ કર્યા વગર આ રીતે મેથીની ભાજી અને લોટ સરસ મિક્સ કરી લીધા છે. હવે એક વખત હાથેથી બોલ બનાવી અને ચેક કરી લેવાનો. તો અહીંયા તમે જોઈ શકો છો કે બોલ એકદમ સરસ બની રહ્યો છે. બિલકુલ હાથેથી આ રીતે કરતાં પણ છૂટો નથી પડતો. મીન્સ કે મેથીની ભાજીને એકદમ સરસ બાઇન્ડિંગ મળી ગયું છે. બસ હવે તૈયાર કરેલું મિશ્રણ સાઈડ પર રાખી દઈશું અને શાક બનાવી લેશું. શાક બનાવવા માટે ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું ઉમેરશું. રાઈ જીરું સરસ ફૂટે એટલે થોડી હિંગ ઉમેરશું
અને તરત જ જે આપણે આદુ મરચાં લસણની પેસ્ટ કરેલી છે ને એ ઉમેરી દઈશું. પેસ્ટ ઉમેરી અને ઢાંકણ ઢાંકી દઈશું, જેથી વઘાર બિલકુલ બહાર ના ઉડે. થોડી વાર પછી ઢાંકણ ખોલી અને બધું જ સરસ મિક્સ કરી લેશું. ગ્રેવી સાંતળો ને ત્યારે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેવાની. આદુ મરચાં ડુંગળીની ગ્રેવી એકદમ સરસ સંતળાઈ જાય ને તેલ છૂટું પડે ને ત્યાં સુધી સાંતળી લેવાની. અહીંયા સરસ સંતળાઈ ગઈ છે, તો હવે ટમેટાની પ્યુરી તૈયાર કરેલી છે ને એ ઉમેરી દઈશું. આ ટાઈમે પણ ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની છે. હવે મસાલા કરી લઈશું. 2 ચમચી લાલ મરચું પાવડર. આપણે લીલા મરચાંનો પણ ઉપયોગ કરેલો છે, તો લાલ મરચું પાવડર તમારા ટેસ્ટ મુજબ ઉમેરવાનું. 1/2 ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. બધો જ મસાલો ગ્રેવી સાથે સરસ મિક્સ કરી લેશું. ઘરમાં વડીલો હોય ને એને તો મેથીની ભાજીનું શાક પસંદ જ હોય, પણ નાના બાળકોને તમે મેથીની ભાજીનું શાક બનાવી દો ને તો ખાવું પસંદ ઓછું કરતા હોય છે. પણ તમે આ નવી રીતે મેથીની ભાજીનું શાક એક વખત બનાવજો. વડીલો કરતાં તો તમારા બાળકો આ શાક વધારે ખાશે, એટલું મસ્ત આ શાક તૈયાર થશે. અને તમને ફ્રેન્ડ્સ ખબર તો છે જ કે આપણી કાઠિયાવાડી સ્વાદ ચેનલમાં દરેક શાકની રેસીપી અલગ જ હોય છે. અહીંયા બધું સરસ મિક્સ કરી લીધું છે. ફરી પાછું થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું, જેથી આપણી ગ્રેવી પરફેક્ટ તૈયાર થઈ જાય. થોડી વાર પછી અહીંયા જોઈએ ને તો તમે જુઓ કે ગ્રેવી સરસ સંતળાવા માંડી છે. હજી આપણી ગ્રેવી કમ્પ્લીટ તૈયાર થયેલી નથી. હવે આ ગ્રેવીને થોડી થિકનેસ આપવા માટે 1 નાની ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરું છું. ફ્રેન્ડ્સ, તમે ચણાના લોટની ક્વોન્ટિટી જોઈ લેજો. ચણાનો લોટ આપણે 1 નાની ચમચી જેટલો જ ઉમેરવાનો છે, વધારે નહીં ઉમેરતા. વધારે જો તમે ચણાનો લોટ ઉમેરી દેશો ને તો ગ્રેવી વધારે થીક થઈ જશે. પરિણામે શું થશે કે શાકમાં ઉમેરેલું તેલ બધું ચણાનો લોટ એબ્ઝોર્બ કરી લેશે, એટલે શાકમાં બિલકુલ તેલ નહીં દેખાય અને તમારા શાકનો કલર પણ બરાબર નહીં આવે. તો ચણાનો લોટ પણ આપણે ગ્રેવી સાથે એકદમ સરસ સાંતળી લેવાનો છે. આ બધી પ્રોસેસ કરવા ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની છે. એ વાતનું ખાસ ધ્યાન રાખજો. જો તમારી ગ્રેવી બળી જશે ને તો શાકનો ટેસ્ટ ક્યારેય પણ પરફેક્ટ નહીં આવે. ગમે તે શાકમાં તમે ડુંગળી ટમેટા ઉમેરતા હોય, ગ્રેવી પરફેક્ટ તૈયાર થઈ જાય ને પછી જ પાણી ઉમેરવાનું. પાણી ઉમેરવાની શાકમાં ક્યારેય ઉતાવળ નહીં કરવાની. જો ઓછા તેલ મસાલામાં તમારે વધારે સ્વાદિષ્ટ શાક બનાવવું હોય ને તો આવી નાની નાની બાબત ખાસ ધ્યાનમાં રાખવાની. હવે અહીંયા તમે જુઓ ફ્રેન્ડ્સ કે આપણી ગ્રેવી સરસ તૈયાર થઈ ગઈ છે. સાઈડમાંથી બધેથી તેલ છૂટું પડી ગયું છે. અને બીજી રીત તમને બતાવું, તમે અહીંયા ભેગું કરો ને તો તમારી ગ્રેવી સરસ ભેગી થવા માંડી છે. તમે જોઈ શકો છો ને ફ્રેન્ડ્સ, ગ્રેવી આ રીતે ભેગી કરીએ ને એટલે તેલ બધું છૂટું ને છૂટું જ રહે છે. મીન્સ કે આ ગ્રેવી સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આ ગ્રેવી સાથે આપણે 1 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. પાણી ઉમેરો ને એટલે ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ કરી દેવાની, જેથી તમારી ગ્રેવી બિલકુલ ઠંડી ના થાય. અહીંયા પાણી સાથે ગ્રેવી આપણે સરસ મિક્સ કરી દીધી છે. ગેસની ફ્લેમ ફાસ્ટ કરેલી છે. 1 મિનિટ ઢાંકણ ઢાંકી દઈશું. હવે અહીંયા તમે જુઓ કે થોડી વારમાં ગ્રેવી સરસ ઉકળવા માંડી છે. ગ્રેવી સરસ ઉકળી જાય ને એટલે ગેસની ફ્લેમ આપણે ધીમી કરી દઈશું. અને હવે જે આપણે મેથીની ભાજીનું મિશ્રણ તૈયાર કરેલું છે ને એ મિશ્રણમાંથી આપણે નાના નાના બોલ તૈયાર કરી લેશું. હાથ તેલવાળો કરશું અને મિશ્રણમાંથી થોડો થોડો મિશ્રણ લેતું જવાનું અને આ રીતે બોલ બનાવી લેવાના. તમે ઈચ્છો તો બોલને અલગથી તળીને પણ ઉમેરી શકો છો, પણ આજે આપણે ઓછા તેલમાં વધારે સ્વાદિષ્ટ શાક બનાવવાનું છે. તો ગ્રેવી અહીંયા ઉકળવા માંડે ને એટલે આ રીતે બોલ બનાવી અને ગ્રેવી સાથે મૂકતા જવાના. ગ્રેવી સરસ ઉકળેલી હોવી જોઈએ, પછી જ આ રીતે તમારે બોલ ગ્રેવીમાં ઉમેરવાના છે. તો મીડિયમ સાઇઝના બોલ બનાવતું જવાનું અને તૈયાર કરેલા બોલ ગ્રેવીમાં મૂકતું જવાનું. તૈયાર કરેલા મિશ્રણમાંથી બધા જ બોલ બનાવી અને ગ્રેવી સાથે ઉમેરી દીધા છે. ગેસની ફ્લેમ અત્યારે મેં ધીમી જ રાખેલી છે. હવે ગ્રેવી સાથે તમે બોલ ઉમેરો ને
એટલે હમણાં ટચ કરવાના નથી. ગેસની ફ્લેમ ધીમી રાખી અને થોડીવાર ઢાંકણ ઢાંકી દઈશું, જેથી ગ્રેવી સાથે બોલ એકદમ મસ્ત બફાઈ જાય. ઘણા લોકો આ રીતે મેથીની ભાજીના કોફતા બનાવી અને શાક કરતા હોય છે, પણ અલગથી તેલમાં તળે છે અને પછી શાકમાં ઉમેરે છે. પણ આજે મેં તમને એકદમ શોર્ટકટ રસ્તો બતાવેલો છે. આ રીતે તમે શાક બનાવશો ને તો વધારે સ્વાદિષ્ટ બનશે અને તેલ પણ ઓછું જોશે અને સાથે સાથે પૌષ્ટિક તો ખરું જ. થોડીવાર પછી ઢાંકણ ખોલીને જોઈએ ને તો અહીંયા તમે જુઓ કે શાકમાં રહેલી ગ્રેવી મોટા ભાગની એબ્ઝોર્બ થઈ ગઈ છે. હવે ગ્રેવીને થોડી પાતળી કરવાની છે, તો ફ્રેન્ડ ઠંડુ પાણી નથી ઉમેરવાનું. ગ્રેવી પાતળી કરવા માટે મેં અહીંયા સાઈડમાં ગરમ પાણી મૂકી દીધું છે. આપણે અડધા કપ જેટલું ગરમ પાણી ઉમેરશું. ગરમ પાણી ઉમેરશો ને એટલે કુકિંગ પ્રોસેસ બિલકુલ ધીમી નહીં પડે અને શાક તમારું પરફેક્ટ તૈયાર થશે. ગરમ પાણી ઉમેર્યા પછી હળવા હાથે આપણે ચમચો ફેરવવાનો છે. આ બોલ એટલા સોફ્ટ છે ને કે ચમચો જો તમે વધારે ફેરવશો ને તો બોલ ગ્રેવીમાં વિખેરાઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે જ્યારે આપણે બોલ્સને ગ્રેવીમાં ઉમેરેલા ના ત્યારે કેટલી નાની સાઇઝના બનાવેલા અને અત્યારે ફૂલીને મોટી સાઇઝના થઈ ગયા છે. હળવા હાથે આ રીતે એક વખત ઉપર નીચે કરી લેવાનું, જેથી બોલ્સ બધી બાજુ એક સરખા બફાઈ જાય. એટલે જ તમને ફ્રેન્ડ્સ મેં આગળ કહેલું કે ઓછામાં ઓછા લોટનો ઉપયોગ કરી અને આજે આપણે આ બોલ્સ તૈયાર કરવાના છે. ફરી પાછું આપણે 2 થી 3 મિનિટ ઢાંકણ ઢાંકી દઈશું. 2 થી 3 મિનિટ પછી ફરી શાક ચેક કરીએ તો અહીંયા તમે જુઓ કે આપણે જે ગરમ પાણી ઉમેરેલું ને એ બધું જ એબ્ઝોર્બ થઈ ગયું છે અને ગ્રેવી એકદમ મસ્ત ઘટ થઈ ગઈ છે. એક વખત શાકમાં ઉમેરેલો બોલ આપણે ચેક કરી લઈએ. અહીંયા જુઓ, બોલ કટ કરો ને તે આરામથી કટ થઈ જાય છે અને અંદર સુધી સરસ બફાઈ ગયો છે. હવે આ શાકને એકદમ રીચ ટેસ્ટ આપવા માટે 1 ચમચી ઘરના દૂધની મલાઈ ઉમેરશું. ફ્રેન્ડ્સ, થોડી મલાઈ ઉમેરવાથી શાકમાં એકદમ મસ્ત સ્વાદ આવે છે. મલાઈ આપણે ગ્રેવી સાથે સરસ મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, આ બોલ એટલા સોફ્ટ તૈયાર થયેલા છે ને કે આ શાકમાં તમારે વધારે ચમચો ફેરવવાનો નથી. હવે છેલ્લે શાકમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરશું, ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરશું અને થોડો લીંબુનો રસ ઉમેરશું અને બધું જ હળવા હાથે મિક્સ કરી લેશું. તો જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય ને એવું મેથીની ભાજીનું નવું શાક તૈયાર થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો જો તમને પસંદ આવેલો હોય ને તો વિડીયોને 1 લાઇક ચોક્કસ આપજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે કાઠિયાવાડી સ્વાદ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. અને હા ફ્રેન્ડ્સ, પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.